તમે તમારા પિકઅપ નું વીમો કરાયો, અમારું કામકાજ કેવું હતું? બિલકુલ મસ્ત. મસ્ત. ગાડીમાં કોઈનું આવું કામ જ નથી. ઓકે, કેમ છો પ્રકાશભાઈ? બસ મજા છે. એકદમ મજામાં. બિલકુલ તમે અમારી નવી ઓફર નો વિડીયો જોઈને આવ્યા છો? બિલકુલ મોબાઈલમાં તમારો વિડીયો જોયો, તમારા બીજા સમાચાર બી અમને મળ્યા ફ્રેન્ડ સર્કલમાં બરાબર કે અજ્ઞાનમાં ત્યાં વીમો ઉતરાવો ત્યાં સારી સ્કીમ બી ચાલુ છે બરાબર. અને ગિફ્ટ બી આપે છે. ગિફ્ટો નું નામ લીધું તમે તો પ્રકાશભાઈ, તમને અજ્ઞાન કન્સલ્ટન્સી તરફથી 1 વર્ષની વોરંટી વાળું જ્યુસ મશીન વેલકમ ગિફ્ટ માં મળે છે. અમારા ક્લાયન્ટ બન્યા તમે, એના બદલ હું એવું કહેવા માંગીશ કે મારા ફ્રેન્ડ સર્કલ અને જે રિહર્સલમાં છે એમને એમ કહીશ કે આવી ઓફર ક્યાં નહીં મળે અને આમનું કામ જ બહુ સારું છે. અને હું ઘણી જગ્યા વીમા કઢાયા પણ હમણાં જેવું વ્યવહાર કે સ્કીમ નથી જોવા મળી ને આપણો બહુ ખૂબ ફાયદો કરી આપે છે અને બધી રીતે સારું કામકાજ છે તમારું. ઓકે, ધન્યવાદ તમારું. બિલકુલ. બરાબર.